ओके, तो यूनिफॉर्मली कंटिन्यूअस फंक्शन. तो यूनिफॉर्मली कंटिन्यूअस फंक्शनની ડેફિનેશન વિશે વાત કરીએ તો કોઈ પણ ફંક્શન, સપોઝ ફંક્શન એફ છે, એ ફંક્શન એફ એક્સથી વાય ઉપર, એક્સ અને વાય બંને મેટ્રિક્સ સ્પેસ છે, બંને મેટ્રિક્સ સ્પેસ વચ્ચે કોઈ પણ સપોઝ ફંક્શન એપ્લાય કર્યું છે તો ફંક્શનને યુનિફોર્મલી કન્ટિન્યુઅસ કેવું હોય. તો યુનિફોર્મલી કન્ટિન્યુઅસ માટેની ડેફિનેશન શું છે? તો સેમ એઝ ઇટ ઇઝ આપણે જે વાત કરી હતી કન્ટિન્યુટી માટે, કે ફોર એવરી given epsilon greater than 0 there exists a delta greater than 0 such that કોઈ પણ એપ્સિલોન ગ્રેટર ધેન 0 માટે કોઈ એક એવો ડેલ્ટા ગ્રેટર ધેન 0 મળે કે જેથી ડિસ્ટન્સ બિટવીન P and Q is less than delta, then distance between FP and FQ is less than epsilon for every P and Q is belongs to capital X. अभी डेफिनेशन है फॉर एवरी एप्सिलॉन ग्रेटर देन 0 देयर एक्सिस्ट डेल्टा ग्रेटर देन 0 सच दैट distance between P and Q is less than delta, then distance between FP and FQ is less than epsilon for every P and Q is belongs to X. આ બહુ અગત્યની કન્ડિશન છે. આપણે જ્યારે ખાલી કન્ટિન્યુઅસ ફંક્શનની વાત કરી હતી, એટલે કે કન્ટિન્યુઅસ ફંક્શનની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે કન્ટિન્યુઅસ ફંક્શનની અંદર કેવું હોય છે કે આ બે પોઈન્ટ ફિક્સ નથી હોતા. ત્યાં એની ડેફિનેશનની પણ આપણે વાત કરી લી. તો એની ડેફિનેશનમાં કંઈક એવું હોય છે કે ફોર એવરી એપ્સિલોન ગ્રેટર દેન 0 there exists a delta greater than 0 such that distance between P and X is less than delta, then distance between f of P and f of X is less than epsilon for every X belongs to capital X. અહીંયા શું કહે છે કે એક ફિક્સ P, then we can say that f is કન્ટિન્યુઅસ એટ પી. એફ કોના આગળ કન્ટિન્યુઅસ છે? પી આગળ. તો આ જે ડેફિનેશન છે સિમ્પલ કન્ટિન્યુઅસ ફંક્શનની ડેફિનેશન છે કે સિમ્પલી ફંક્શન કન્ટિન્યુઅસ હોય જે તે પોઈન્ટ આગળ, સપોઝ અહીંયા કયા પોઈન્ટ આગળ? પી આગળ કન્ટિન્યુઅસ છે, તો જે તે પોઈન્ટ આગળ સિમ્પલી કન્ટિન્યુઅસ ફંક્શન હોય તેના માટેની ડેફિનેશન શું કહે છે કે પોઈન્ટ પીને ફિક્સ લેવાનો છે. સપોઝ ફોર એક્ઝામ્પલ કંઈક સેટ છે, સેટ ઈની અંદર વાત કરીએ છીએ, મેટ્રિક્સ એક્સની અંદર સપોઝ કોઈ સેટ ઈ છે, તો સેટ ઈની અંદર સપોઝ કોઈ પોઈન્ટ પી છે. હવે આ પોઈન્ટ પી માટે કોઈ એક હું રેડિયસ ડિફાઇન કરું છું કે રેડિયસ ડેલ્ટા જેટલી રેડિયસ છે, તો એની આસપાસના જેટલા પણ પોઈન્ટ્સ છે એ બધા પોઈન્ટ્સનું પીથી ડિસ્ટન્સ કેવું થશે? લેસ દેન ડેલ્ટા થશે. તો સામે આની જે ઇમેજ મળે છે એટલે કે એફ ઓફ ઈ જેને વાત કરીએ, તો એફ ઓફ ઈની અંદર એક પોઈન્ટ એવો એફપી મળશે કે જે આની ઇમેજ હશે. કોની? પીની ઇમેજ હશે. તો એ એફપીની આસપાસ કઈ રેડિયસનું? એપ્સિલોન જેટલી રેડિયસનું એક નેબરહુડ મળશે જેની અંદર બધા પોઈન્ટ કેવા હશે? એફએક્સ પ્રકાર. તો આ બધા પોઈન્ટ્સ જે છે એ કેવા છે? બધા ફિક્સ નથી, આ બધા આર્બિટરી પોઈન્ટ છે. આજુબાજુના ઘણા બધા પોઈન્ટ છે, જ્યારે એફપી કેવું છે? ફિક્સ પોઈન્ટ છે. તો આ વખતે એટલે કે આ ટાઈમે આપણે જે તે ફંક્શન એટલે કે આપેલું ફંક્શન એફ જે છે કે જે ફંક્શન આ બંને વચ્ચે આપણે ડિફાઇન કર્યું છે, આ ફંક્શનને આપણે કેવું કહીએ છીએ? પોઈન્ટ પી આગળ કન્ટિન્યુઅસ કહીએ છીએ. ધીસ ઇઝ ધ સિમ્પલ કન્ટિન્યુટી. તો આ સિમ્પલ કન્ટિન્યુટીનો ખ્યાલ છે. અહીંયા જે છે એટલે કે યુનિફોર્મલી કન્ટિન્યુઅસની અંદર વાત કરીએ તો યુનિફોર્મલી કન્ટિન્યુઅસની અંદર એવા કોઈ બંને ફિક્સ પોઈન્ટ હોય છે, એવો કોઈ એમ નથી હોતું. હા, અને એવા બંને પોઈન્ટ ફિક્સ હોય છે અને એ દરેક એક્સના જેટલા પણ પોઈન્ટ્સ અથવા તો સેટ જે પણ સેટ અહીંયા એક્સ હોય તો એક્સ, ઈ હોય તો ઈ, જે પણ સેટ છે એના દરેક પોઈન્ટ માટે આ કન્ડિશન સાચી થવી જોઈએ. ફોર એક્ઝામ્પલ અહીંયા જ્યોમેટ્રિકલી વાત કરીએ તો સપોઝ આ બે સેટ છે, સપોઝ આપણે ફંક્શન અહીંયા એપ્લાય કર્યું છે. કયું ફંક્શન છે? એફ ફંક્શન આપણે એપ્લાય કર્યું છે. હવે આ એફ ફંક્શન સપોઝ અહીંયા સેટ ઈ છે, અહીંયા તો એની ઇમેજ મળશે એફી મળશે. હવે સપોઝ અહીંયા શું કહે છે કે આ એક પોઈન્ટ પી છે અને આ એક પોઈન્ટ ક્યુ છે, તો આ બંને વચ્ચેનો ડિસ્ટન્સ જો લેસ દેન ડેલ્ટા હોય એટલે કે ડેલ્ટા કરતાં ઓછું હોય તો અહીંયા સામે એની જે ઇમેજ મળે છે એટલે એફપી અને એફ ક્યુ એ બંને વચ્ચેનું ડિસ્ટન્સ કેવું હશે? લેસ દેન એપ્સિલોન હશે. ઓકે, અને આ જે વાત છે એ ફક્ત આ બે પોઈન્ટ પૂરતી જ નથી કરવાની, પરંતુ આની અંદર આવા જેટલા પણ પોઈન્ટ્સ આવ્યા છે, આ પોઈન્ટ અને આ પોઈન્ટ, આ પોઈન્ટ અને આ પોઈન્ટ, ઈચ એન્ડ એવરી પોઈન્ટ માટે, દરેક પોઈન્ટ માટે અહીંયા જે બે પોઈન્ટ માટે હું ડિસ્ટન્સ ડિફાઇન કરું છું એના રિલેટેડ અહીંયા
આ બે પોઈન્ટ માટે પણ એટલે કે એના રિલેટેડ જે પોઈન્ટ છે એના ઉપર ફંક્શન એપ્લાય કરતાં જે ઇમેજ મળે છે એ પોઈન્ટ આગળ પણ જે રીતે અહીંયા ડેલ્ટા આપણને મળ્યું છે એ રીતે અહીંયા એપ્સિલોન મળવું જોઈએ અને જોઈએ જ. એટલા માટે જ અહીંયા કહે છે કે વેનેવર પી અને ક્યુ વચ્ચેનું ડિસ્ટન્સ જ્યારે લેસ દેન ડેલ્ટા થાય છે ત્યારે એફ પી અને એફ ક્યુ વચ્ચેનું ડિસ્ટન્સ કેવું થવું જોઈએ? લેસ દેન એપ્સિલોન થવું જોઈએ. સેટ એક્સના દરેક પોઈન્ટ માટે ઈચ એન્ડ એવરી પોઈન્ટ પી એન્ડ ક્યુ ઇઝ બિલોંગ્સ ટુ એક્સ માટે દરેક પોઈન્ટ માટે જો આ વસ્તુ સાચી થતી હોય તો એવા ફંક્શનને આપણે કેવું કહીશું? યુનિફોર્મલી. એનું નામ જ છે યુનિફોર્મ એટલે કે આખા સેટ ઉપર. યુનિફોર્મનો મતલબ એ થાય છે કે આખા સેટ ઉપર થવું જોઈએ. હા, હવે આની અંદર બંનેની અંદર ડિફરન્સ શું છે એની વાત કરીએ તો ફર્સ્ટ ઓફ ઓલ તો યુનિફોર્મલી કન્ટિન્યુઅસ છે. યુનિફોર્મલી કન્ટિન્યુઅસ આખા સેટ ઉપર મેં કીધું એ પ્રમાણે કે અહીંયા આ બે પોઈન્ટ માટે જ વાત નથી કરવાની, પણ આની અંદર જેટલા પણ પોઈન્ટ છે દરેક પોઈન્ટ્સ માટે આ વાત કરવાની છે. આ ડેફિનેશન સાચી થવી જોઈએ. અહીંયા જે ડેફિનેશન લખી છે એ ડેફિનેશન આ દરેક પોઈન્ટ ઉપર માટે સાચી થવી જોઈએ. દરેક પોઈન્ટ માટે સાચી થાય તો જ એને યુનિફોર્મલી કન્ટિન્યુઅસ ફંક્શન કહીએ છીએ આપણે. તો યુનિફોર્મલી કન્ટિન્યુઅસ ફંક્શન હશે એ આખા સેટ ઉપર હશે. જ્યારે સિમ્પલ કન્ટિન્યુઅસ ફંક્શન હશે એ કેવું હશે? પર્ટિક્યુલર કોઈ પોઈન્ટ પી માટે હશે. એ આખા સેટ ઉપર મે બી જો દરેક પોઈન્ટ આગળ કન્ટિન્યુઅસ હશે તો મે બી એ જો એ દરેક પોઈન્ટ આગળ કન્ટિન્યુઅસ હશે તો મે બી એ આખા સેટ ઉપર પણ કન્ટિન્યુઅસ થઈ શકે છે, પરંતુ એ જે કન્ટિન્યુટી છે એ સિંગલ પોઈન્ટ ઉપર એપ્લાય કરવાની છે. હા, અહીંયા એક વસ્તુ એ કહી શકાય કે યુનિફોર્મલી કન્ટિન્યુઅસ ફંક્શન છે કોઈ એક પોઈન્ટ આગળ પર્ટિક્યુલર પોઈન્ટ આગળ આપણે વાત કરી શકતા નથી, બરાબર. તો યુનિફોર્મલી કન્ટિન્યુટી માટે કોઈ એક પોઈન્ટ આગળ યુનિફોર્મલી કન્ટિન્યુઅસ છે એ વાત કરવી નકામી થાય છે, બરાબર. વી કેન નોટ સે અબાઉટ દેટ. ઓકે, નાઉ બીજી એક વસ્તુ છે કે એફ ઇઝ કન્ટિન્યુઅસ ઓન એક્સ then it is possible to find each epsilon greater than 0 and for each point p of x a number delta greater than 0 depend on that epsilon and p both. If p is uniformly continuous then each epsilon greater than 0 to find the one number delta greater than 0 which do not all points p or x or p of x. હા, એટલે અહીંયા એવું કહેવા માગે છે કે અહીંયા આજે આપણે ડેલ્ટાની સાપેક્ષે એપ્સિલોન જે ડિફાઇન કરીએ છીએ કન્ટિન્યુટીની અંદર ડેલ્ટાની સાપેક્ષે એપ્સિલોન એટલે કે સપોઝ આપણને ડેલ્ટા મળ્યો કે ડેલ્ટાની વેલ્યુ આ છે તેના રિલેટેડ કોઈ એપ્સિલોન પણ મળશે તો ડેલ્ટાની સાપેક્ષે આપણે જ્યારે એપ્સિલોન ફાઇન્ડ આઉટ કરીએ છીએ ત્યારે એ પી ઉપર પણ ડિપેન્ડ કરે છે અને ડેલ્ટા પર પણ ડિપેન્ડ કરે છે, બંને ઉપર ડિપેન્ડ કરે છે એપ્સિલોનની વેલ્યુ. જ્યારે અહીંયા યુનિફોર્મલી કન્ટિન્યુઅસની અંદર વાત કરીએ તો યુનિફોર્મલી કન્ટિન્યુઅસની અંદર આપેલો આપણો જે ડેલ્ટા છે ડેલ્ટા ઉપરથી જે આપણે એપ્સિલોન ફાઇન્ડ આઉટ કરીએ છીએ એ કોઈ પોઈન્ટ, કારણ કે અહીંયા કોઈ પોઈન્ટ પર્ટિક્યુલર પી ફિક્સ છે જ નહીં, અહીંયા તો દરેક પોઈન્ટ માટે વાત કરવાની છે. એટલે દરેક પોઈન્ટ માટે જ્યારે વાત કરવી હોય ત્યારે એ પોઈન્ટ્સ ઉપર ડિપેન્ડ કરતો નથી. એ એપ્સિલોન ફક્ત કોના ઉપર ડિપેન્ડ કરે છે? ડેલ્ટા ઉપર ડિપેન્ડ કરે છે. તો અહીંયા યુનિફોર્મલી કન્ટિન્યુઅસ અને સિમ્પલ કન્ટિન્યુઅસની અંદર આ પણ બહુ મોટો ડિફરન્સ છે. ઓકે, બીજી એક આગળ વાત કરી કે ગિવન ફંક્શન એફ ઇઝ યુનિફોર્મલી કન્ટિન્યુઅસ એટ ધ સર્ટેન પોઈન્ટ ઇઝ મિનિંગલેસ સ્ટેટમેન્ટ. તો એ વાત સાચી છે. આપણે હાલ જ વાત કરી કે કોઈ પણ એક પોઈન્ટ આગળ આપેલું ફંક્શન યુનિફોર્મલી કન્ટિન્યુઅસ છે તો એ કહેવું આપણા માટે યોગ્ય નથી, શક્ય નથી. એવરી યુનિફોર્મલી કન્ટિન્યુઅસ ઇઝ યુનિફોર્મલી કન્ટિન્યુઅસ ફંક્શન ઇઝ હા, આ બહુ અગત્યની વાત છે કે કોઈ પણ યુનિફોર્મલી કન્ટિન્યુઅસ ફંક્શન હશે તો એ ઓલવેઝ કન્ટિન્યુઅસ હશે. બિકોઝ કારણ કે દરેક પોઈન્ટ માટે આ કન્ડિશન ફૂલફિલ કરે છે તો એ જે તે એક પોઈન્ટ છે એક પોઈન્ટ માટે જે ડેલ્ટા ફાઇન્ડ કરીએ છીએ એના માટે આપણને એપ્સિલોન મળવાનું જ છે. તો જો એ ફંક્શન કન્ટિન્યુઅસ હશે યુનિફોર્મલી કન્ટિન્યુઅસ હશે તો આપેલું ફંક્શન ઓલવેઝ કેવું હશે? સિમ્પલ કન્ટિન્યુઅસ થશે. પણ અહીંયા આગળ એક વાત છે કે જે યુનિફોર્મલી કન્ટિન્યુઅસ છે કન્ટિન્યુઅસ થાય છે, પણ કન્ટિન્યુઅસ ફંક્શન એ ઓલવેઝ યુનિફોર્મલી કન્ટિન્યુઅસ થાય કે ના થાય? સપોઝ કોઈ તમારી પાસે ફંક્શન કન્ટિન્યુઅસ છે તો એ યુનિફોર્મલી થાય કે ના? તો એ મે બી થાય પણ ખરું, મે બી ના પણ થાય. તો અહીંયા એના માટે એક સરસ એક્ઝામ્પલ છે કે સપોઝ આપણી પાસે કોઈ ફંક્શન એફ એક્સ છે કે એફ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 1/x છે, જ્યાં એક એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 0 to 1 ઉપર આપેલું આપણું ફંક્શન ડિફાઇન કરીએ છીએ. ફંક્શન એફ ઇઝ ફ્રોમ એક્સ ટુ આર.
સપોઝ આ ફંક્શન આપણે આ રીતે ડિફાઇન કરીએ છીએ, બરાબર, કે fx ઇઝ ઇક્વલ્સ ટુ 1/x, x ઇઝ ઇક્વલ્સ ટુ 0 to 1 અને f ઇઝ ફ્રોમ x to r. આ રીતે આપણે એક ફંક્શન ડિફાઇન કરીએ છીએ. પહેલાં તો આપણે એની સિમ્પલ કન્ટિન્યુટી માટે વાત કરીએ કે સિમ્પલ, હા, કન્ટિન્યુટીની અંદર આ એની ટોટલ પૂરી ડેફિનેશન છે. એની સિમ્પલ ડેફિનેશન એ પણ જ છે કે સપોઝ તમે જો આવું કહી દો કે લિમિટ x ટેન્સ ટુ a f ઓફ x ઇઝ ઇક્વલ્સ ટુ f ઓફ a, જેનું જેનું એક્સપ્લેનેશન છે, આ લિમિટની ડેફિનેશનનું એક્સપ્લેનેશન છે. તો તમે સિમ્પલ આ વસ્તુ પણ સાબિત કરો, લિમિટ x ટેન્સ ટુ a ઇઝ f ઓફ x ઇઝ ઇક્વલ્સ ટુ f ઓફ a, ફક્ત આટલું સાબિત કરી નાખો તો પણ વાત એ જ થાય છે કે તમે જે આપેલું છે ફંક્શન, એ ફંક્શન જે તે પોઈન્ટ, એટલે કે આ જે એ આપ્યું છે એ આગળ કેવું છે, કન્ટિન્યુઅસ છે એવું આપણે કહી શકીએ છીએ. હવે અહીંયા આપણે કન્ટિન્યુઅસની વાત કરીએ તો લેટ એની a ઇઝ બિલોંગ્સ ટુ 0 to 1, એટલે કે સપોઝ એ કોઈ જે છે એ 0 થી 1 વચ્ચે આવેલું છે, એટલે કે a ઇઝ બિલોંગ્સ ટુ 0 to 1 આપણે લઈએ છીએ. નાઉ લિમિટ x ટેન્સ ટુ a f ઓફ x ફાઇન્ડ કરીએ આપણે, તો શું થશે, લિમિટ x ટેન્સ ટુ a f ઓફ x એટલે કે કેટલું છે, 1/x છે. હવે આના ઉપર આપણે લિમિટ એપ્લાય કરીશું તો શું મળશે આપણને, લિમિટ એક્સની જગ્યાએ શું મૂકીશું, એટલે કે 1/a. જ્યારે હું અહીંયા સિમ્પલી f ઓફ a ફાઇન્ડ કરીશ તો પણ મને શું મળશે, 1/a મળશે. તો સિમ્પલી કહી શકાય કે આ કન્ડિશન ફૂલફિલ થાય છે, અને જો આ કન્ડિશન ફૂલફિલ થતું હોય તો દેન f ઇઝ કન્ટિન્યુઅસ એટ a and a is belongs to 0 to 1 is arbitrary, then f is continuous on હોલ એક્સ, આખા એક્સ ઉપર કેવું, હોલ એક્સ આખા એક્સ ઉપર કેવું છે, કન્ટિન્યુઅસ છે. તો અહીંયા આપેલું ફંક્શન એફ એ કેવું છે, એક્સ ઉપર કન્ટિન્યુઅસ છે. હવે આપણે વાત કરીએ યુનિફોર્મલી કન્ટિન્યુઅસની, કે આપેલું ફંક્શન જે છે યુનિફોર્મલી કન્ટિન્યુઅસ થાય છે કે નથી થતું. તો યુનિફોર્મલી કન્ટિન્યુઅસ થવા માટે આપણે ડેફિનેશનની વાત કરીએ તો આ જે ડેફિનેશનથી આપણે સાબિત કરીશું કે તમારી પાસે જે પણ ડેલ્ટા છે, ડેલ્ટાની રિલેટેડ એપ્સિલોન મળવું જોઈએ, અથવા તો તમે જે એપ્સિલોન લીધો છે એપ્સિલોનને રિલેટેડ તમને ડેલ્ટા, એટલે કે આ સેટની અંદર તમે એપ્સિલોન લીધું છે તેના રિલેટેડ આ સેટની અંદર ડેલ્ટા મળવું જોઈએ, અથવા તો આ સેટની અંદર તમે જે ડેલ્ટા લીધો છે એના રિલેટેડ આ સેટની અંદર એપ્સિલોન મળવું જોઈએ, કોઈ પણ 2 પોઈન્ટ માટે. સપોઝ અહીંયા p અને q ગમે તે 2 પોઈન્ટ્સ લીધા છે, તમે કોઈ પણ આખા સેટના ગમે તે 2 પોઈન્ટ્સ તમે ટેક આઉટ કરી શકો છો. તે બંને પોઈન્ટ માટે આ વસ્તુ સાચી સાબિત થવી જોઈએ. હવે અહીંયા એના માટે આપણે સપોઝ લેટ એપ્સિલોન ઇઝ ઇક્વલ્સ ટુ આપણે 10 લઈએ છીએ. સપોઝ એપ્સિલોનની વેલ્યુ તમે કોઈ પણ લઈ શકો છો, એની ગમે તે વેલ્યુ લઈ શકાય છે. તો એપ્સિલોનની વેલ્યુ 10 લઈએ છીએ એન્ડ ડેલ્ટા ઇઝ બિટવીન 0 to 1, ડેલ્ટાની વેલ્યુ શું લઈએ છીએ, 0 થી 1 વચ્ચે હશે. તો p અને q બે ડિફાઇન કરીએ છીએ કે p ઇઝ ઇક્વલ્સ ટુ ડેલ્ટા એન્ડ q ઇઝ ઇક્વલ્સ ટુ ડેલ્ટા અપોન 11. આપણે આ રીતે લઈએ, 2 વેલ્યુ લઈએ છીએ, એક p ઇઝ ઇક્વલ્સ 2 પોઈન્ટ્સ લઈએ છીએ, જે રીતે અહીંયા p અને q પોઈન્ટ ડિફાઇન કરવાના છે. તો p ઇઝ ઇક્વલ્સ શું લઈએ છીએ, ડેલ્ટા, અને q ઇઝ ઇક્વલ્સ ટુ ડેલ્ટા અપોન એપ્સિલોન લઈશું. તો આ બંને પોઈન્ટ્સ ક્યાં હશે, 0 થી 1 વચ્ચે હશે, કારણ કે ડેલ્ટા 0 થી 1 વચ્ચે છે. તો ડેલ્ટા પણ 0 થી ડેલ્ટા અપોન 11 પણ ક્યાં હશે, 0 થી 1 વચ્ચે હશે. નાઉ p અને q બંને ક્યાં છે, 0 થી 1 વચ્ચે હશે, એટલે કે આપેલા સેટની અંદર છે. હવે ડેફિનેશનની વાત કરીએ તો ડિસ્ટન્સ બિટવીન p એન્ડ q કેવું થવું જોઈએ, લેસ દેન ડેલ્ટા થવું જોઈએ. તો અહીંયા વાત કરીએ તો ડિસ્ટન્સ બિટવીન p એન્ડ q ઇઝ ઇક્વલ્સ ટુ ડિસ્ટન્સ બિટવીન p માઇનસ q, દેટ ઇઝ ડિસ્ટન્સ બિટવીન ડેલ્ટા માઇનસ ડેલ્ટા અપોન 11, દેટ વિલ બી 10 ડેલ્ટા અપોન 11, દેટ ઇઝ લેસ દેન ડેલ્ટા. અહીંયા છેદ મોટો છે, અંશ નાનો છે, એનો મતલબ શું થશે, લેસ દેન ડેલ્ટા થશે. તો આનો મતલબ ડિસ્ટન્સ બિટવીન p અને q કેવું થાય છે, લેસ દેન ડેલ્ટા થાય છે. હવે આ જે જો લેસ દેન ડેલ્ટા થતું હોય તો આપણું એનું સામેનું જે એપ્સિલોન છે, એપ્સિલોન એવું મળવું જોઈએ જેથી શું થવું જોઈએ, હા, આપણે જે એપ્સિલોન નક્કી કર્યો છે એપ્સિલોન કરતાં આ કેવું થવું જોઈએ, નાનું થવું જોઈએ. તો એપ્સિલોન કેટલા લીધા છે આપણે, 10 લીધા છે. તો ડિસ્ટન્સ બિટવીન fp અને fq કેવા થવા જોઈએ, એ એપ્સિલોન કરતાં નાના થવા જોઈએ. તો હવે એ આપણે ફાઇન્ડ કરીએ કે ડિસ્ટન્સ બિટવીન f ઓફ p અને f ઓફ q, f ઓફ p અને f ઓફ q વચ્ચેનું આપણે ડિસ્ટન્સ ફાઇન્ડ આઉટ કરીએ. તો f ઓફ p અને f ઓફ q વચ્ચેનું ડિસ્ટન્સ શું થશે, તો ઇઝ ઇક્વલ્સ ટુ f ઓફ p માઇનસ f ઓફ q થશે. બટ f ઓફ p ઇઝ ઇક્વલ્સ ટુ શું કહી શકાય, 1/p માઇનસ 1/q
ક્યુ બરાબર પણ બીકોઝ આપણે એફ એક્સ ઇઝ ઇક્વલ ટુ શું લીધેલું છે 1/x લીધેલું છે એટલા માટે એફ ઓફ પી બરાબર 1/p અને એફ ઓફ ક્યુ બરાબર 1/q થશે. હવે પી બરાબર કેટલા છે ડેલ્ટા છે એટલે કે 1/delta માઇનસ 1/delta upon 11 that will be 1/delta minus 11/delta that will be is equals to શું થશે delta minus 1 minus 11 upon delta that will be 10 upon delta વેલ્યુ શું આવશે આપણને વેલ્યુ શું મળશે 10/delta મળશે. તો હા તો 10/delta મળશે. હા 10/delta મળશે તો આ વેલ્યુ કેવી છે ગ્રેટર દેન 10 કહી શકાય બીકોઝ ડેલ્ટા ઇઝ બિટવીન 0 to 1 છે. ડેલ્ટાની વેલ્યુ કેવી છે 0 થી 1 વચ્ચે છે તો 10/deltaની વેલ્યુ કેવી કહી શકાય ગ્રેટર દેન. હા પણ એપ્સિલોન બરાબર આપણે શું લીધા હતા 10 લીધા હતા તો આનો મતલબ એવું મળે છે કે ડિસ્ટન્સ બિટવીન એફપી અને એફક્યુ આપણને કેવું મળે છે ગ્રેટર દેન એપ્સિલોન મળે છે. આનો મતલબ શું થાય છે આપણને તો કેવું મળવું જોઈએ ડિસ્ટન્સ બિટવીન એફપી અને એફક્યુ ડેફિનેશન પ્રમાણે ડેફિનેશન શું કહે છે આપણને ડેફિનેશન પ્રમાણે ડિસ્ટન્સ બિટવીન એફપી અને એફક્યુ લેસ દેન એપ્સિલોન મળવું જોઈએ જ્યારે આપણને શું મળે છે ગ્રેટર દેન એપ્સિલોન મળે છે તો વિચ ઇઝ એબ્સર્ડ એ કેવું છે ખોટું છે અને ખોટું છે એનો મતલબ શું થાય છે કે અવર એફ ઇઝ નોટ યુનિફોર્મલી કન્ટિન્યુઅસ. તો એનો મતલબ એવું થાય છે કે કોઈ પણ ફંક્શન કન્ટિન્યુઅસ હોય તો એ યુનિફોર્મલી કન્ટિન્યુઅસ હોય જ એવું જરૂર નથી ઇટ ઇઝ નોટ નેસેસરી બરાબર. તો આ જે થિયોરમ છે થિયોરમ કોન્વર્સ તરીકે પૂછી શકાય કે કોન્વર્સ તરીકે એટલે કે એ રીતે પૂછી શકાય કે ડિસ્કસ અબાઉટ ધ continuous function and uniformly continuous and discuss about that કે uniformly every continuous function is uniformly continuous or not એટલે કે દરેક continuous function uniformly continuous કહી શકાય કે ના કહી શકાય તો આપણે એવું લખી શકીએ કે it is need not be true જરૂરી નથી કે સાચું હોય. તેનું એક્ઝામ્પલ અહીંયા આપણી પાસે આ છે કયું કે fx is equals to 1/x ફંક્શન છે કે fx is equals to તમે 1/x ફંક્શન લો તો એ જે ફંક્શન થાય છે એ ફંક્શન કેવું છે તો કે મે બી એ કેવું છે કે કન્ટિન્યુઅસ છે કન્ટિન્યુઅસ થાય છે પરંતુ યુનિફોર્મલી કન્ટિન્યુઅસ થતું નથી. તો આ બહુ સરસ એક્ઝામ્પલ હતું એ જે થિયોરમ અથવા તો એને એક્ઝામ્પલ કહી શકાય એક્ઝામ્પલ સાબિત કરવા માટેનું. હવે નેક્સ્ટ આપણી પાસે એક થિયોરમ છે કે થિયોરમ શું કહે છે આપણને થિયોરમ નંબર 13 છે કે થિયોરમ નંબર 13 શું કહે છે કે ઇફ એફ ઇઝ અ કન્ટિન્યુઅસ મેપિંગ સપોઝ એફ એ એક્સથી વાયનું ફંક્શન છે અને કેવું છે કન્ટિન્યુઅસ ફંક્શન છે કે એફ ઇઝ કન્ટિન્યુઅસ મેપિંગ એન્ડ ઈ ઇઝ ધ કનેક્ટેડ સબસેટ ઓફ એફ એટલે કે ઈ એક્સનો કેવો સબસેટ છે કનેક્ટેડ સબસેટ છે ઈ ઇઝ ધ કનેક્ટેડ સબસેટ ઓફ ધ એફ એક્સ છે બરાબર. તો જો ઈ એ કનેક્ટેડ સબસેટ હશે તો એફ ઇઝ ઓલ્સો કનેક્ટેડ તો એની જે ઇમેજ મળે છે એટલે કે એફ એપ્લાય કર્યા પછી તમને એફ ઓફ ઈ જે મળે છે તો આપણે સાબિત કરવાનું છે કે આ પણ કેવું છે ઓલ્સો એ કનેક્ટેડ થાય છે એવું સાબિત કરવાનું છે. એટલે કે ટૂંકમાં આ થિયોરમને એ રીતે પણ કહી શકાય કે કન્ટિન્યુઅસ ઇમેજ ઓફ ધ કનેક્ટેડ સેટ ઇઝ ઓલ્સો એ કનેક્ટેડ બરાબર. કોઈ પણ કનેક્ટેડ સેટ હોય એની કન્ટિન્યુઅસ ઇમેજ કેવી થાય છે કનેક્ટેડ થાય છે. તો એના પહેલાં આપણે ફર્સ્ટ ઓફ ઓલ કનેક્ટેડ જો કે તમે આગળ ભણી ગયા છો છતાં પણ આપણે ફરીથી એક વખત રિવાઇઝ કરી લઈએ કે કનેક્ટેડ સેટ કોને કહેવાય. તો કનેક્ટેડ સેટ કહેવા માટે એની જે કોન્વર્સ ડેફિનેશન છે આમાં એનું કોન્વર્સ જે છે એ સ્ટ્રોંગ છે એટલા માટે આપણે કોન્વર્સની વાત કરીશું કે નોટ કનેક્ટેડ કોને કહેવાય એ સમજીશું તો કનેક્ટેડ વિશે સારો એવો ખ્યાલ આવી જશે. તો નોટ કનેક્ટેડની ડેફિનેશન બહુ સરસ છે. તો નોટ કનેક્ટેડ ડેફિનેશન કંઈક એવી છે કે ધેર એક્ઝિસ્ટ એ એન્ડ બી આર નોન એમ્પ્ટી કોઈ બે નોન એમ્પ્ટી સેટ એવા મળવા જોઈએ કે એ એન્ડ બી આર ધ નોન એમ્પ્ટી સબસેટ ઓફ ધેટ સેટ સબસેટ ઓફ ધેટ સેટ એટલે કે ઈ કે જે પણ જેને તમે નોટ કનેક્ટેડ કહેતા હોય એ બે સબસેટ એવા મળવા જોઈએ કે જેથી એ આ કન્ડિશન્સ છે એની યાદ રાખવાની છે કે એ ઇન્ટરસેક્શન બી ઇઝ ઇક્વલ્સ ટુ બી બાર ઇઝ ઇક્વલ્સ ટુ 5 એ બાર ઇન્ટરસેક્શન બી ઇઝ ઇક્વલ્સ ટુ 5
A union B is equals to that set E and આ જો ત્રણ કન્ડિશન સાબિત થતી હોય એટલે કે એ અને બી બારનું ઇન્ટરસેક્શન ફાઈ થવું જોઈએ, એ બાર અને બીનું ઇન્ટરસેક્શન ફાઈ થવું જોઈએ અને એ યુનિયન બી કેવું થવું જોઈએ, ઈ થવું જોઈએ. જો આવા બે સેટ મળતા હોય કે જે બંને નોન એમ્પ્ટી સેટ હોય તો એવા સેટને કેવું કહીશું આપણે? નોટ કનેક્ટેડ, એટલે કે કનેક્ટેડ નથી એવું કહીશું. અને અધરવાઇઝ જો આ કન્ડિશન ફૂલફિલ ના થતી હોય તો એવા સેટને આપણે શું કહીશું? કનેક્ટેડ સેટ છે એવું કહીશું. તો અહીંયા નોટ કનેક્ટેડની ડેફિનેશન તો આપણે આ થિયોરમ પણ આ જ ડેફિનેશનથી આપણે પ્રૂવ કરવાનું છે કે નોટ કનેક્ટેડ કોને કહેવાય અને ડેફિનેશનનો ઉપયોગ કરી અને આપણે આપેલો આ થિયોરમ સાબિત કરીશું. આની અંદર પહેલાં એક આ વસ્તુ સમજી લે કે બી બાર કોને કહીએ છીએ આપણે? ક્લોઝર ઓફ ધ બી. ક્લોઝર કોને કહેવાય છે? કે સેટ ઓફ ધ લિમિટ પોઈન્ટ બી બાર ઇઝ ઇક્વલ્સ ટુ શું કહીશું? બી યુનિયન બી ડેશ, એટલે કે એના લિમિટ પોઈન્ટનો સેટ અને એ સેટ પોતે બંનેનો જે યુનિયન કરીએ છીએ એને આપણે શું કહીએ છીએ? ક્લોઝર કહીએ છીએ. તો ક્લોઝરની ડેફિનેશન પણ અહીંયા યાદ રાખીશું. ઓકે, તો આટલી જો કન્ડિશન, તો આની અંદર 1, 2, 3 અને 4 આ 4 કન્ડિશન જો ફૂલફિલ કરે તો આપેલા સેટને કેવું કહીશું આપણે? નોટ કનેક્ટેડ સેટ કહીશું આપણે. ઓકે, નવ હવે થિયોરમ તરફ જઈએ પાછા. તો થિયોરમ આપણને શું કહે છે કે અહીંયા લખેલું છે કે એફ ઇઝ ફ્રોમ એક્સ ટુ વાય. એફ પોતે કેવું છે? કન્ટિન્યુઅસ ફંક્શન છે અને એક્સની અંદર જે એક સેટ ઈ આવેલો છે એ પોતે કેવું છે? કનેક્ટેડ છે. તો એની ઇમેજ જે છે એને પણ આપણે શું સાબિત કરવાની છે? કનેક્ટેડ છે એવું સાબિત કરવાનું છે. તો એના માટે આપણે કોન્વર્સ ધારી લઈએ કે લેટ એફ ઇઝ નોટ કનેક્ટેડ. ઊંધું ધારી લઈએ આપણે, બરાબર? કે જે કોન્ટ્રાડિક્શનની મેથડથી આપણે પ્રૂવ કરવાનું ટ્રાય કરીએ કે કોન્ટ્રાડિક્શનની મદદથી ઘણા બધા થિયોરમ્સ પ્રૂવ થતા હોય છે. તો આ થિયોરમને પણ આપણે બિકોઝ આપણી પાસે જે કોન્વર્સ કન્ડિશન છે એ બહુ સ્ટ્રોંગ છે તો આપણે એનો જ ઉપયોગ કરી અને આપણે સાબિત કરીશું કે એફ ઇઝ નોટ કનેક્ટેડ છે એવું આપણે ધારી લઈએ. તો આપણે એવું સાબિત કરીશું કે ઈ પોતે પણ કેવું થાય છે? નોટ કનેક્ટેડ. એટલે કે એફ જો નોટ કનેક્ટેડ હોય તો ઈ નોટ કનેક્ટેડ છે, તો એફ કનેક્ટેડ હોય તો ઈ કેવું હશે? કનેક્ટેડ હશે. તો એફને નોટ કનેક્ટેડ લઈએ અને આપણે આગળ વધીએ છીએ. નાઉ લેટ A and B are non-empty subset of y ના કોઈ બે નોન એમ્પ્ટી સબસેટ લઈએ છીએ જેનું શું નામ આપીએ છીએ આપણે? ઈ અને બી આપીએ છીએ કે ઈ અને બી બંને કેવા છે? વાયના બે સબસેટ છે. જે રીતે અહીંયા ડેફિનેશનમાં આપણે વાત કરીએ તે કે કોઈ પણ બે નોન એમ્પ્ટી સબસેટ અહીંયા જે મેટ્રિક્સ સ્પેસની અંદર હોય મેટ્રિક્સ સ્પેસની વાત કરવાની છે. તો જે બે સેટ છે એ બે સેટ કેવા હોવા જોઈએ? નોન એમ્પ્ટી હોવા જોઈએ. સાથે સાથે એ બંને આ બે કન્ડિશન તો હું અહીંયા લખતો નથી, આ પણ અહીંયા લખેલી જ છે. તો આ બંને સેટ કેવા છે? તો આ ત્રણ કન્ડિશન ફૂલફિલ પણ કરે છે. એટલે કે એ ઇન્ટરસેક્શન બી બાર ઇઝ ઇક્વલ્સ ટુ 5 પણ છે, એ બાર ઇન્ટરસેક્શન બી ઇઝ ઇક્વલ્સ ટુ 5 પણ છે અને યુનિયન બી ઇઝ ઇક્વલ્સ ટુ શું છે? એફ ઓફ ઈ છે. ઓકે, બિકોઝ એફ ઇઝ નોટ કનેક્ટેડ આપણે સપોઝ કરી લીધું છે. જો સપોઝ કર્યું હોય તો આ કન્ડિશન ફૂલફિલ કરતો હોય તો જ આપણે એવું કહી શકીએ કે આપણી પાસે એફ ઓફ ઇઝ નોટ કનેક્ટેડ છે એવું કહી શકાય છે. ઓકે, નાવ હવે આપણે આગળ વધીએ તો ઈને આપણે નોટ કનેક્ટેડ સાબિત કરવું છે. આપણો ટાર્ગેટ એ છે ટુ પ્રૂવ, લખીએ આપણે ટાર્ગેટને લખીએ ટુ પ્રૂવ ઈ ઇઝ નોટ કનેક્ટેડ. ઈને કેવું સાબિત કરવું છે? નોટ કનેક્ટેડ છે એવું સાબિત કરવું છે. તો ઈને નોટ કનેક્ટેડ છે એવું સાબિત કરવા માટે તો એના માટે પણ આપણે આ જ કન્ડિશન સાબિત કરીશું કે બે એવા સેટ મળવા જોઈએ કે જે બંને કેવા હોવા જોઈએ? નોન એમ્પ્ટી મળવા જોઈએ અને આ ત્રણ કન્ડિશન એના માટે સાબિત થવી છે. તો સપોઝ જી અને એચ કે લેટ ટેક જી ઇઝ ઇક્વલ્સ ટુ ઈ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ. એટલે કે એ જે હતી એની ઇન્વર્સ ઇમેજ, કારણ કે એ ક્યાં છે? વાયની અંદર છે, તો એની ઇન્વર્સ ઇમેજ ક્યાં હશે? એક્સની અંદર હશે. તો એની ઇન્વર્સ ઇમેજ એટલે કે એફ ઇન્વર્સ એ અને ઈનું ઇન્ટરસેક્શન કરીએ તો જી મળે છે અને એચ એક સેટ લઈએ છે કે જે ક્યાંથી મળે છે? ઈ ઇન્ટરસેક્શન એફ ઇન્વર્સ બી મળે છે. બરાબર, તો જી અને એચ બે આવા સેટ લઈએ છે. અહીંયા એ ઇઝ નોન એમ્પ્ટી છે, એ કેવું છે? નોન એમ્પ્ટી છે. તો એની ઇન્વર્સ ઇમેજ પણ કેવી હશે? નોન એમ્પ્ટી હશે બિકોઝ એફ ઇઝ કન્ટિન્યુઅસ. એફ કેવું છે? કન્ટિન્યુઅસ છે. તો એની ઇન્વર્સ ઇમેજ પણ કેવી હશે?
નોન એમ્પ્ટી હશે એટલે કે એફ ઇનવર્સ એ ઇઝ નોન એમ્પ્ટી, અને એફ ઇનવર્સ એ નોન એમ્પ્ટી હોય તો જી પણ કેવું થશે? નોન એમ્પ્ટી હશે. સિમિલરલી એચ ઇઝ ઓલ્સો એ નોન એમ્પ્ટી, એચ પણ કેવું હશે? નોન એમ્પ્ટી હશે. તો પહેલી વસ્તુ આપણી સાબિત થઈ જાય છે કે એ અને બી એટલે કે એફ એચ જી અને એચ બંને એવા મળે છે કે જે કેવા છે? નોન એમ્પ્ટી છે, એટલે કે જી ઇઝ નોન એમ્પ્ટી એન્ડ એચ ઇઝ નોન એમ્પ્ટી. હવે બીજી આ 3 કન્ડિશન સાબિત કરવાની છે, એટલે કે જી ઇન્ટરસેક્શન એચ બાર ઇઝ ઇક્વલ્સ ટુ 5, જી બાર ઇન્ટરસેક્શન એચ ઇઝ ઇક્વલ્સ ટુ 5 અને જી અને એચનું યુનિયન કરો તો એ મળવો જોઈએ. તો એના માટે વાત કરીએ તો પહેલાં તો બંનેનું યુનિયન કરીએ આપણે, એટલે કે જી યુનિયન એચ કરીએ તો શું થાય છે? તો જી યુનિયન એચ કરીએ તો જી ઇઝ ઇક્વલ્સ ટુ શું છે? એ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ એ છે, યુનિયન એચ ઇઝ ઇક્વલ્સ ટુ શું છે? એ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ બી છે. બરાબર, એ અને બી, એફ ઇનવર્સ એ અને એફ ઇનવર્સ બીનું યુનિયન છે. હવે ઈ જે છે એ ઈને બંનેમાંથી કોમન કાઢી શકાય, તો ઈ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ એફ ઇનવર્સ એ યુનિયન એફ ઇનવર્સ બી આવું કહી શકાય છે, ઇઝ ઇક્વલ્સ ટુ ઈ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ એ યુનિયન બી કહી શકાય છે. અને એફ ઇનવર્સ એ યુનિયન બી દેટ ઇઝ એફ ઓફ ઈ, જે આપણે અહીંયા લીધેલું છે કે એ યુનિયન બી ઇઝ ઇક્વલ્સ ટુ એફ ઓફ બી, તો ધેન ઈ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ એફ ઓફ ઈ, but f inverse f of e is f, then that is equals to e intersection e, that is e. તો આનો મતલબ શું થાય છે કે g intersection h is equal to સાબિત થાય છે? એ સાબિત થાય છે. તો સેકન્ડ કન્ડિશન આપણે કહીએ કે g intersection h is equal to શું મળે છે? એ મળે છે. નાવ હવે આ બે કન્ડિશન સાબિત કરવાનું રહેશે કે g intersection h bar is equal to 5 અને g bar intersection h is equal to 5. આ બંને કન્ડિશન સાબિત કરવા માટે આપણે આની જે કન્ડિશન્સ આપેલી છે એ કન્ડિશન્સનો જ આપણે ઉપયોગ કરીએ. તો એના માટે શું કરીશું કે લેટ નાવ આપણી પાસે જી ઇઝ ઇક્વલ્સ ટુ ઈ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ એ આપેલું છે, આપણે લીધું છે, ટેક કર્યું છે કે જી ઇઝ ઇક્વલ્સ ટુ શું લીધું છે આપણે? ઈ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ એ. તો હું આવું કહી શકું કે જી ઇઝ ધ સબસેટ ઓફ એફ ઇનવર્સ એ, કેમ કે જી જે છે એ આ બંનેના ઇન્ટરસેક્શનમાં છે, તો આ બંને સેટની અંદર આવેલો છે તો જ આ બંનેનો ઇન્ટરસેક્શન ઇઝ ઇક્વલ્સ ટુ જી છે. તો બંનેમાં આવેલો એનો મતલબ શું છે કે આ સેટની અંદર આખો કન્ટેન થયેલો હોય, એટલે કે જી ઇઝ સબસેટ ઓફ એફ ઇનવર્સ એ કહી શકાય છે. હવે જી જે સબસેટ ઓફ એફ ઇનવર્સ એ, તો જી બાર ઇઝ સબસેટ ઓફ એફ ઇનવર્સ જી ઇઝ સબસેટ ઓફ પહેલાં તો એફ ઇનવર્સ એ બાર કહી શકાય. બરાબર, કારણ કે એ ઇઝ અ સબસેટ ઓફ એ બાર. આપણી પાસે ડેફિનેશન હમણાં જ મેં કહ્યું કે ક્લોઝર કોને કહેવાય? તો ક્લોઝરની અંદર સેટ પણ હોય અને સેટના લિમિટ પોઈન્ટ પણ હોય. તો સેટ પોતે તો સેટ એ બારની અંદર હશે જ, તો એ બાર એની જગ્યાએ હું આવું લખી શકું કે બાર. બરાબર, એટલે કે એફ ઇનવર્સ, એટલે કે જો જી એફ ઇનવર્સ એમાં હોય તો જી એ ક્યાં હશે? એફ ઇનવર્સ એ બારની અંદર ઓલવેઝ કન્ટેન થતો હશે. નાવ તો બંને બાજુ હું બાર લઉં તો જી બાર ઇઝ અ સબસેટ ઓફ એફ ઇનવર્સ એ બારનો બાર થશે. બરાબર, પણ એફ ઇનવર્સ એ બાર કેવું થશે? ક્લોઝ સબસેટ થશે. તો ક્લોઝનો તો શું થાય છે? બાર એ પોતે જ થાય છે, આપણને ખબર છે કે ઇફ એ ઇઝ અ ક્લોઝ ધેન એ બાર ઇઝ ઇક્વલ્સ ટુ એ. આપણી પાસે સેટ છે, થિયોરમ છે, આગળ સાબિત કરેલું છે. તો થિયોરમના આધારે એફ ઇનવર્સ એ બારનો બાર જે થશે એ પોતે શું થઈ જશે? એફ ઇનવર્સ એ બાર જ થઈ જશે. એટલે કે જી બાર ઇઝ અ સબસેટ ઓફ એફ ઇનવર્સ એ બાર. હવે એફ ઇનવર્સ ફંક્શન જે છે હું એને આ બાજુ લાવું તો એફ ઓફ જી બાર ઇઝ ઇક્વલ્સ ટુ શું લખી શકાય? ઇઝ અ સબસેટ ઓફ એ બાર છે એવું લખી શકાય. બરાબર, તો આને એક નંબર 1 કહી દઈએ કે એફ ઓફ જી બાર ઇઝ અ સબસેટ ઓફ એ બાર થાય છે. હવે બીજું જે કન્ડિશન આપી છે એનો ઉપયોગ કરીએ આપણે કે એચ ઇઝ ઇક્વલ્સ ટુ આપણે શું લીધું છે કે ઈ ઇન્ટરસેક્શન એફ ઇનવર્સ બી, આવું આપણે ટેક કરેલું છે. તો બંને બાજુ એફ એપ્લાય કરું તો એફ ઓફ એચ ઇઝ ઇક્વલ્સ શું લખાય? એફ ઓફ ઈ ઇન્ટરસેક્શન એફ ઓફ એફ ઇનવર્સ બી, that will be f of e intersection b. Okay, then f of e is equals to શું છે? a યુનિયન b છે ને, આપણે ટેક કરેલું છે ઇન્ટરસેક્શન b, that will be the b. તો f of h is equals to આપણને શું મળે છે? b મળે છે. તો આને નંબર 2 આપીએ.
બરાબર, કે એફ ઓફ એચ બરાબર બી મળે છે અને એફ ઓફ જી બાર બરાબર શું મળે છે, એ બાર મળે છે. હવે આપણી પાસે આગળ જે કન્ડિશન્સ લીધી તે કન્ડિશન્સની અંદર હતું કે એ ઇન્ટરસેક્શન બી બાર ઇઝ ઇક્વલ્સ ટુ શું હતું, 5 હતું. તો એ ઇન્ટરસેક્શન બી બાર ઇઝ ઇક્વલ્સ ટુ જો 5 હોય તો એ ઇઝ ઇક્વલ્સ ટુ આપણી પાસે એની એ બાર ઇન્ટરસેક્શન બી ઇઝ ઇક્વલ્સ ટુ લઈએ આપણે કે એ બાર ઇન્ટરસેક્શન બી ઇઝ ઇક્વલ્સ ટુ 5. તો એ બારની અંદર કોણ આવ્યું છે, આખું સેટ એફ ઓફ જી બાર આવ્યો છે. તો એ બાર માટે જે કામ થતું હોય એફ ઓફ જી બાર માટે કહી શકાય કે એફ ઓફ જી બાર ઇન્ટરસેક્શન બી ઇઝ ઇક્વલ્સ ટુ શું છે, એફ ઓફ એચ છે. તો એફ ઓફ એચ ઇઝ ઇક્વલ્સ ટુ શું થશે, 5 થશે. તો ધેન વી કેન સે દેટ કે એફ ઓફ જી બાર ઇન્ટરસેક્શન એચ ઇઝ ઇક્વલ્સ ટુ 5 બીકોઝ અવર ફંક્શન એફ ઇઝ કન્ટિન્યુઅસ. કૌંસમાં બ્રેકેટમાં લખવું પડે. ધેન જી બાર ઇન્ટરસેક્શન એચ ઇઝ ઇક્વલ્સ ટુ શું મળશે, એફ ઇનવર્સ 5 મળશે. ધેન વી કેન સે દેટ f inverse 5, then we can say that કે g bar intersection h is equals to 5. તો સેકન્ડ કન્ડિશન પણ અહીંયા પ્રૂવ થાય છે, એટલે કે આ કન્ડિશન પણ પ્રૂવ થાય છે. તો સિમિલરલી વી કેન પ્રૂવ દેટ કે g ઇન્ટરસેક્શન h બાર ઇઝ ઇક્વલ્સ ટુ ઓલ્સો 5, એટલે કે g ઇન્ટરસેક્શન, એટલે કે આ કન્ડિશન પણ તમે સિમિલરલી કરીને પ્રૂવ કરી શકો છો. તો 1, 2 અને 3 કન્ડિશન, એટલે કે અહીંયા 1, 2 અને 3 કન્ડિશન જી ઇન્ટરસેક્શન એ જી યુનિયન છે, જી યુનિયન એચ ઇઝ ઇક્વલ્સ ટુ. તો 1, 2 અને 3 કન્ડિશન તમે જો સાબિત કરો છો, એટલે કે આવીને આવી એક ત્રીજી કન્ડિશન થશે. સિમિલરલી યુ કેન પ્રૂવ દેટ કે જી ઇન્ટરસેક્શન એચ બાર ઇઝ ઇક્વલ્સ ટુ 5 ઓલ્સો. તો 1, 2, 3 અને 4 આ ચારે ચાર કન્ડિશન જો તમે સાચી સાબિત કરો છો તો આપેલા સેટને કેવું કહેવાય છે, નોટ કનેક્ટેડ. એટલે કે કયો સેટ હતો આપણો, તો સેટ ઈ જે છે એ સેટ ઈ માટે આ બધી વસ્તુ આપણે સાબિત કરી છે. તો અહીંયા આપણે એવું સાબિત કર્યું છે કે ઈ ઇઝ નોટ કનેક્ટેડ. તો અહીંયા એવું કહી શકાય કે વેનેવર ઈ ઇઝ એફ ઓફ ઈ ઇઝ નોટ કનેક્ટેડ, એટલે કે જ્યારે એફ ઓફ ઈ કેવું છે, નોટ કનેક્ટેડ છે, ત્યારે ઈ પોતે કેવું છે, નોટ કનેક્ટેડ છે. જ્યારે એફ ઓફ ઈ નોટ કનેક્ટેડ છે ત્યારે ઈ પણ કેવું છે, નોટ કનેક્ટેડ છે. તો દેન વી કેન સે દેટ કે જ્યારે ઈ ઇઝ કનેક્ટેડ હશે, એનું નેગેટિવ સ્ટેટમેન્ટ વાત કરીએ તો જ્યારે ઈ કનેક્ટેડ હશે ત્યારે એફ ઓફ ઈ પણ કેવું હશે, કનેક્ટેડ હશે. એન્ડ વિચ ઇઝ અવર થિયોરમ, જે આપણું શું છે, થિયોરમ છે. અથવા તો એને કોન્ટ્રાડિક્શન પણ કહી શકાય કે આપણે સપોઝ ઈ જે છે એને શું લઈને નીકળ્યા હતા, કનેક્ટેડ લઈને નીકળ્યા હતા, જ્યારે છેલ્લે આપણને શું મળે છે, ઈ કેવું છે, નોટ કનેક્ટેડ છે, વિચ ઇઝ ધ કોન્ટ્રાડિક્શન. તો કહી શકાય કે આપણે જે સપોઝ કર્યું હતું, શું સપોઝ કર્યું હતું, એફ ઓફ ઈ ઇઝ નોટ કનેક્ટેડ, એ ખોટું છે. તેનો મતલબ શું છે, એફ ઓફ ઈ ઇઝ કનેક્ટેડ. તો તમે બંને રીતે આ વસ્તુને કહી શકો છો, બરાબર. તો એનો મતલબ એવું થાય છે કે કોઈ પણ કનેક્ટેડ સેટ આપેલો હોય એની કન્ટિન્યુઅસ ઇમેજ જો લેવામાં આવે તો એ પણ કેવી મળે છે, કનેક્ટેડ મળે છે. એટલે કે કન્ટિન્યુઅસ ઇમેજ ઓફ ધ કનેક્ટેડ સેટ ઇઝ ધ કનેક્ટેડ. બહુ સરસ થિયોરમ હતો આ, બરાબર. હવે આગળ ડિસકન્ટિન્યુટી વિશેની વાત કરીએ કે ડિસકન્ટિન્યુટી કોને કહેવાય. આપણે કન્ટિન્યુઅસ ફંક્શન તો આપણને ખબર છે કે કન્ટિન્યુઅસ ફંક્શન બે પ્રકારના, યુનિફોર્મલી કન્ટિન્યુઅસ અને સિમ્પલ કન્ટિન્યુઅસ, બે પ્રકારના કન્ટિન્યુઅસ ફંક્શન હોય છે. હવે ડિસકન્ટિન્યુટીની વાત કરીએ કે ડિસકન્ટિન્યુટી ડિસકન્ટિન્યુટીઝ કોને કહેવાય. તો ડિસકન્ટિન્યુટીઝ બે પ્રકારની હોય છે. એક તો ફર્સ્ટ કાઇન્ડ અને બીજી જે છે સેકન્ડ કાઇન્ડ. ફર્સ્ટ કાઇન્ડ અને સેકન્ડ કાઇન્ડ આ બે પ્રકારની બંને પ્રકારની ડિસકન્ટિન્યુટીઝ હોય છે કે એફ ઇઝ ધ ડિસકન્ટિન્યુઅસ ઓફ ધ ફર્સ્ટ કાઇન્ડ અને એફ ઇઝ ધ ડિસકન્ટિન્યુઅસ ઓફ ધ સેકન્ડ કાઇન્ડ. હવે આ બંને પ્રકારની જે ડિસકન્ટિન્યુટીઝ છે એને સમજવા માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ તો કન્ટિન્યુટીની ડેફિનેશન આપણને સમજમાં પૂરેપૂરી આવી છે. તો કન્ટિન્યુઅસને હમણાં જે મેં લખી હતી એ ડેફિનેશન સિમ્પલ લખું કે લિમિટ એક્સ ટેન્ડ્સ ટુ એ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ, જો એફ ઓફ એ થતો હોય તો આપેલું ફંક્શન એફ એ આગળ કેવું થાય છે, ઇઝ કન્ટિન્યુઅસ એટ એ આગળ કેવું થશે, કન્ટિન્યુઅસ થાય છે, બરાબર.
કે જો આ લિમિટ એક્ઝિસ્ટ થતી હોય તો આપેલું ફંક્શન કન્ટિન્યુઅસ સેટ એ છે એવું કહી શકાય છે. તો આ લિમિટ એક્ઝિસ્ટ થવી જોઈએ, બરાબર. હવે જો એ આગળ કન્ટિન્યુઅસ થવું હોય તો હવે આ લિમિટ એક્ઝિસ્ટ થાય તો એને કન્ટિન્યુઅસ કહેવાય, અધરવાઇઝ એને કન્ટિન્યુઅસ કહેવાશે નહીં. એને કેવું કહેવાશે? ડિસકન્ટિન્યુઅસ કહેવાશે. તો આ લિમિટ એક્ઝિસ્ટ ના થવાનું ક્યારે પ્રશ્ન બને છે કે આ લિમિટ એક્ઝિસ્ટ ક્યારે ના થાય? તો આ લિમિટ એક્ઝિસ્ટ ના થવા માટે બે પ્રશ્નો છે કે આપણે ધોરણ 11ની અંદર સેન્ડવિચ થિયોરમ ભણ્યા હતા કે એફ ઓફ એ પ્લસ અને એફ ઓફ એ માઇનસ, બરાબર. એટલે કે જમણું લક્ષ અને ડાબું લક્ષ જેને કહેતા હતા, બરાબર, કે પોઝિટિવ લિમિટ પોઝિટિવ લિમિટ એન્ડ નેગેટિવ લિમિટ, બંને લિમિટની વાત કરીએ કે એફ ઓફ એક્સ પ્લસ અને એફ ઓફ એક્સ માઇનસ, જો આ બંને એક્ઝિસ્ટ થાય અને બંને જો ઇક્વલ થાય તો આ લિમિટ એક્ઝિસ્ટ છે એવું કહી શકાય છે. આ બંને એક્ઝિસ્ટ થવા જોઈએ અને સાથે સાથે બંને કેવા હોવા જોઈએ? એફ ઓફ એ પ્લસ ઇઝ ઇક્વલ્સ ટુ એફ ઓફ એ માઇનસ, બંને સરખા પણ હોવા જોઈએ, બરાબર. તો જ આપેલી જે કન્ટિન્યુટી છે, આપેલી જે લિમિટ છે એ લિમિટને એક્ઝિસ્ટ છે એવું કહી શકાય છે. હવે પહેલી વસ્તુ તો આ બંને કેવા થવા જોઈએ? એક્ઝિસ્ટ થવા જોઈએ. અને પછી બંને કેવા થવા જોઈએ? ઇક્વલ થવા જોઈએ. બે પ્રકારની વાત છે. જો આ બંને વસ્તુ સાચી થશે તો આપણી લિમિટ કેવી થશે? એક્ઝિસ્ટ થશે. અને આપણી લિમિટ એક્ઝિસ્ટ થશે તો આપેલા ફંક્શનને કેવું કહીશું આપણે? કન્ટિન્યુઅસ કહીશું. પણ આ બંનેમાંથી જો એક પણ વસ્તુ સાચી નહીં હોય, એટલે કે એક્ઝિસ્ટ નહીં થતું હોય, અથવા તો આ બંને એક્ઝિસ્ટ ના થતા હોય, અથવા તો આ બંને ઇક્વલ ના થતા હોય, એટલે કે અહીંયા એવું થાય છે કે આ બંને જો એક્ઝિસ્ટ ના થતા હોય તો ઓટોમેટિકલી ઇક્વલ તો થવાના જ નથી. પરંતુ એવું ક્યારેક બની શકે છે કે બંને એક્ઝિસ્ટ થતા હોય પરંતુ બંને ઇક્વલ ના થતા હોય. એટલે કે ટૂંકમાં એક્ઝિસ્ટ થતા હોય તો ઇક્વલ પણ ના પણ થતા હોય, અને અથવા તો એક્ઝિસ્ટ ના થતા હોય અને ઇક્વલ પણ ના થતા હોય. તો આ બંને જો કન્ડિશનો સાચી ના હોય તો એના માટે બે પ્રકારની ડિસકન્ટિન્યુટીઝ એપ્લાય કરવામાં આવી છે. કે ફર્સ્ટ કાઇન્ડની જે ડિસકન્ટિન્યુટી છે, ફર્સ્ટ કાઇન્ડની ડિસકન્ટિન્યુટીમાં કેવું છે કે આ બંને એક્ઝિસ્ટ થાય છે, આ સાચું થાય છે. એટલે કે તમે અહીંયા સુધી આવી જાઓ છો કે એફ ઓફ એ પ્લસ અને એફ ઓફ એ માઇનસ શોધી શકો છો. એટલે કે એફ ઓફ એ પ્લસની વેલ્યુ પણ મળે છે, એફ ઓફ એ માઇનસની વેલ્યુ પણ મળે છે, અને બંને એક્ઝિસ્ટ છે. પરંતુ એફ ઓફ એ પ્લસ અને એફ ઓફ એ માઇનસ કેવા છે? ઇક્વલ થતા નથી, નોટ ઇક્વલ છે. અને બંને નોટ ઇક્વલ હોય તો આપણને ખબર છે કે લિમિટ એક્ઝિસ્ટ નથી એવું કહી શકાય. લિમિટ એક્ઝિસ્ટ ના હોય તો એને કન્ટિન્યુઅસ નથી એવું કહી શકાય. કન્ટિન્યુઅસ ના હોય તો કેવું છે? ડિસકન્ટિન્યુઅસ છે. તો આવી જે ડિસકન્ટિન્યુટી હોય એને શું કહીશું આપણે? ફર્સ્ટ કાઇન્ડ ડિસકન્ટિન્યુટી કહીશું. સેકન્ડ કાઇન્ડ ડિસકન્ટિન્યુટીમાં કેવું હોય છે કે આ બંને એક્ઝિસ્ટ જ ના થતા હોય. ક્યારેક એવું બને છે કે એફ ઓફ એ પ્લસ અને એફ ઓફ એ માઇનસ એક્ઝિસ્ટ જ ના થાય, એની વેલ્યુ જ ના મળે. તો આ બંને વેલ્યુ જ ના મળે તો આપેલી જે તો પછી આગળ ઇક્વલ છે કે નથી એ ચેક કરવાની કોઈ જરૂરત જ રહેતી નથી, કારણ કે બંનેની વેલ્યુ જ નથી મળે તો તમે ઇક્વલ કોને કહેશો? તો બંનેની વેલ્યુ ના જ મળે ત્યારે એવા પ્રકારની જે ડિસકન્ટિન્યુટી છે એને શું કહીશું આપણે? સેકન્ડ કાઇન્ડ ડિસકન્ટિન્યુટી છે એવું કહીશું. તો ફર્સ્ટ કાઇન્ડ ડિસકન્ટિન્યુટી અને સેકન્ડ કાઇન્ડ ડિસકન્ટિન્યુટી બહુ અગત્યની વસ્તુ છે કે કોને કહેવાય છે. તો એના માટે આપણને કન્ટિન્યુઅસ ફંક્શનની આ જે ડેફિનેશન છે, કઈ ડેફિનેશન? લિમિટવાળી ડેફિનેશન. અને લિમિટ શું કહેવા માંગે છે એ વસ્તુ બંને જો ખબર હોય આપણને તો આ જે ડિસકન્ટિન્યુટીની ડેફિનેશન છે, ડિસકન્ટિન્યુટી ડેફિનેશનને આરામથી સમજી શકાય છે. ઓકે, તો ફર્સ્ટ કાઇન્ડ ડિસકન્ટિન્યુઅસ અને સેકન્ડ કાઇન્ડ ડિસકન્ટિન્યુઅસ આ બંને જે છે એ સમજવા માટે આપણે જે કન્ટિન્યુટીની ડેફિનેશન છે એ ડેફિનેશનનો ઉપયોગ આપણે કર્યો છે. નાઉ હવે તો હવે એક્ઝામ્પલ આપણે જોઈએ કે એક એક્ઝામ્પલ છે કે એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 1 અથવા તો 0. 1 ક્યારે? કે ઇફ એક્સ ઇઝ રેશનલ અને ઇફ એક્સ ઇઝ ઇરેશનલ. સપોઝ આવું એક ફંક્શન આપણે ડિફાઇન કરીએ છીએ. કેવું ફંક્શન છે? એફ એક્સની વેલ્યુ 1 મળે છે ક્યારે? જ્યારે એક્સ એ રેશનલ હોય છે, અને એફ ઓફ એક્સની વેલ્યુ 0 મળે છે, જેને સ્ટેપ ફંક્શન પણ કહી શકાય છે. કે સ્ટેપ ફંક્શનની અંદર બે જ વેલ્યુ મળે છે, આઈધર તો 0 આઈધર તો 1. ઘણી બધી જગ્યાએ કમ્પ્યુટર બાઇનરી સિસ્ટમની અંદર ખાસ કરીને આ જ ફંક્શનનો ઉપયોગ થતો હોય છે. તો એ જ ફંક્શન સ્ટેપ ફંક્શન છે અહીંયા. કે એક્સની વેલ્યુ જ્યારે રેશનલ હશે ત્યારે 1 આન્સર આપશે, અને એક્સની વેલ્યુ જ્યારે ઇરેશનલ હશે ત્યારે કેવો આન્સર આપશે? 0 આન્સર આપશે. હવે
તો આની અંદર આ જે આપણું ફંક્શન છે, ફંક્શનની અંદર જો તમે એફ ઓફ એક્સ પ્લસ ફાઇન્ડ આઉટ કરો છો તો એફ ઓફ એક્સ પ્લસ ફાઇન્ડ આઉટ કેવી રીતે થશે કે એફ ઓફ એક્સ પ્લસ ઇઝ ઇક્વલ્સ ટુ ટી ટેન્સ ટુ એક્સ પ્લસ. સપોઝ આપણે એક્સ આગળ આની લિમિટ ફાઇન્ડ આઉટ કરવી છે તો એફ ઓફ એક્સ પ્લસની એફ ઓફ એક્સ આગળ આપણે કન્ટિન્યુટી ચેક કરવી છે તો ટી ટેન્સ ટુ એક્સ પ્લસ ઇઝ એફ ઓફ ટી, એની જે વેલ્યુ છે એ વેલ્યુ શોધવા માટે શું કરીશું તો આની વેલ્યુ આપણને નહીં મળે. કેમ નહીં મળે કે સપોઝ કોઈ સેટ છે, આ સપોઝ સેટ છે, બસ ડાબી બાજુ જો પ્લસ છે એટલે કે આ બાજુનું જે લક્ષ ફાઇન્ડ આઉટ કરવું છે તો આની અંદર રેશનલ અને ઇરેશનલ બંને પ્રકારની વેલ્યુઝ આવતી હશે. એવું નથી કે આ એક સાઈડ જાઓ અને અહીંયાથી આગળ જાઓ તો પછી બધી રેશનલ વેલ્યુઝ મળે છે, એવું નથી. ઘણી બધી ઇરેશનલ વેલ્યુઝ પણ હોય છે અને ઘણી બધી રેશનલ વેલ્યુઝ પણ હોય છે. જેમ જેમ તમે નજીક જતા જાઓ તેમ સપોઝ ફોર એક્ઝામ્પલ 0 થી 1 ઇન્ટરવલ છે તો તમે અહીંયા આ સાઈડ જાઓ છો તો અહીંયાથી આ બાજુ આ 1 સુધી જતાં ઇન્ફાઇનાઇટલી મેની રેશનલ નંબર પણ આવે છે અને ઇન્ફાઇનાઇટલી મેની ઇરેશનલ નંબર પણ આવે છે. તો એના ઉપર જ્યારે તમે ફંક્શન એફ એપ્લાય કરશો ત્યારે દરેક વખતે 1 પણ આન્સર મળશે અને 0 પણ આન્સર મળશે. તો આની વેલ્યુ 2 મળે છે, 0 પણ મળે છે અને 1 પણ મળે છે, જેનો મતલબ એવું થાય છે કે આ વેલ્યુ એક્ઝિસ્ટ નથી. કારણ કે એફ ઓફ એક્સ પ્લસની વેલ્યુ એક્ઝિસ્ટ ક્યારે થાય, કોઈ એક સિંગલ વેલ્યુ મળે તો જ એક્ઝિસ્ટ થાય છે. જ્યારે અહીંયા કેવી મળે છે, ડબલ વેલ્યુ મળે છે કે 0 પણ મળી શકે છે અને 1 પણ મળી શકે. તો ધીસ ઇઝ નોટ એક્ઝિસ્ટ. તો એફ ટીની વેલ્યુ 2 મળવાને કારણે આ લિમિટ એક્ઝિસ્ટ થતી નથી ને એક્ઝિસ્ટ થતી નથી, એનો મતલબ એફ ઓફ એક્સ પ્લસ એક્ઝિસ્ટ નથી. સિમિલરલી વી કેન સે દેટ એફ ઓફ એક્સ માઇનસ ઇઝ નોટ એક્ઝિસ્ટ. એ પણ નહીં થાય કે એ પણ એક્ઝિસ્ટ થતું નથી. તમે જેમ જેમ આ સાઈડ આવશો તેમ પણ ઇન્ફાઇનાઇટલી મેની રેશનલ નંબર ને ઇરેશનલ નંબર મળશે. તો ત્યાં પણ તમને કોઈ પણ પ્રકારની આવી સિંગલ વેલ્યુ નહીં મળે, એટલે કે ડબલ વેલ્યુઝ મળશે, 0 પણ મળશે અને 1 પણ મળશે. એટલે કે એફ ઓફ એક્સ પ્લસ અને એફ ઓફ એક્સ માઇનસ બંને એક્ઝિસ્ટ થતા નથી. તો જ્યારે બંને એક્ઝિસ્ટ ના થાય તો ત્યારે એવા પ્રકારની ડિસકન્ટિન્યુટીને કેવી ડિસકન્ટિન્યુટી કહે છે, સેકન્ડ કાઇન્ડ ડિસકન્ટિન્યુટી કહે છે. તો આવા પ્રકારની તો અહીંયા એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 0 અને 1 જ્યારે રેશનલ અને ઇરેશનલ ફંક્શન માટે, એટલે કે સ્ટેપ ફંક્શન જ્યારે ડિફાઇન કરવામાં આવે છે ત્યારે આવું જે ફંક્શન છે એ ફંક્શન સેકન્ડ કાઇન્ડ ડિસકન્ટિન્યુટીનું ફંક્શન છે એવું કહી શકાય છે. ઓકે, થેન્ક યુ.